વ્રત કે પછી ઉપવાસમાં કંઈ ચટપટું નાસ્તો કરવાનું મન થાય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ફરાળી કચોરી. તો ખૂબ જ ટેસ્ટી બનશે અને બજાર જેવી જ કચોરી આજે આપણે ઘરે બનાવીશું. અને કચોરી બનાવતા ટાઈમે તેલમાં ઘણી વખત ફૂટી જતી હોય છે, તો એની ખાસ ટિપ્સ સાથે આજે આ વિડીયો તમારા સાથે શેર કરી રહી છું. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. ચાલો સ્ટાર્ટ કરીએ રેસીપીને. કચોરી બનાવવા માટે સૌ પ્રથમ આપણે બટેટાને બાફી લેવાના છે. ત્યારબાદ તેની આપણે છાલ કાઢી લેવાની છે. તો કુકરમાં બટેટાને બાફી લીધા છે અને તેની મેં છાલ કાઢી લીધી છે. તો કુકરની આપણે 2 થી 3 વિસલ કરીશું એટલે બટેટા એકદમ સરસ એવા કૂક થઈ જશે. ત્યાર પછી તેની છાલ કાઢીને આપણે તેને મેશ કરી લેવાના છે. તો હવે બધાના ઘરમાં મેસર નથી હોતું મેશ કરવા માટે, કે પછી પાઉંભાજીનો જે મેસર આવે એ પણ બધાના ઘરે નથી હોતું. તો તમે બટેટા ગરમ હોય તો કોઈ પણ ગ્લાસ કે વાટકીની મદદથી તેનો માવો કરી લેવાનો છે. તો અહીં મેં ગ્લાસની મદદથી માવો કરી લીધો છે. હવે એક પેન લઈ લઈશું અને પેનમાં આપણે 1 કપ જેટલી મગફળી એડ કરી દઈશું. તો અહીં આપણે બનાવી રહ્યા છીએ કચોરીનું સ્ટફિંગ. તો તેના માટે મેં અહીં મગફળી લઈ લીધી છે. ઘણા લોકો કાચી પણ વાપરતા હોય છે, પણ તમે તેને શેકીને લેશો તો ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. અને જો મગફળીનો તમારા પાસે ઓલરેડી પાવડર હોય તો તમે આ સ્ટેપને સ્કીપ કરી શકો છો. હવે અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મગફળી ધીરે ધીરે ફૂટી રહી છે. તો જ્યારે ફૂટવા માંડે અહીં તમે જોઈ શકો છો અમુક દાણા જે છે એ પોતાની રીતથી ફૂટી રહ્યા છે. તો જ્યારે ફૂટવા માંડે ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને મગફળીને આમને આમ આપણે પેનમાં મૂકી દેવાની છે. હવે આ મગફળીને આપણે ઠંડી કરી લેવાની છે. તો ઠંડી થાય એના પછી આપણે એક મિક્સીનો જાર લઈ લઈશું. તેનામાં આપણે 1 કપ જેટલી મગફળી શેકેલી એડ કરી દેવાની છે. અને ત્યારબાદ 5 થી 6 ટુકડા કાજુના લઈ લઈશું અને એકદમ સરસ રીતે આ બધું જ આપણે ચર્ન કરી લઈશું, એટલે કે પીસી લઈશું. આ ટાઈપનું થોડું એવું દરદરું પીસી લેવાનું છે. હવે આપણે એક થાળી લઈ લઈશું. તેનામાં આપણે આ સ્ટફિંગને ઠલાવી મૂકશું, એટલે કે શિંગદાણા અને કાજુના ટુકડાને આપણે જે ક્રશ કરીને રાખ્યા હતા એ આપણે એક થાળીમાં લઈ લઈશું. હવે આપણે અહીં લઈ લેવાનો છે લગભગ 5 ઘરની જે રેગ્યુલર ચમચી આવે એનાથી 5 ચમચી જેટલો નારિયેળનો ટોપરો, ખમણ જે પણ તમે કહેતા હોય. ત્યારબાદ થોડી એવી કિસમિસ લઈ લીધી છે. સાથે સાથે આદુ અને મરચાંની પેસ્ટ લઈ લઈશું તીખાસ માટે. અને વ્રતનું જે મીઠું આવે તે લઈ લેવાનું છે અને 1 થી 2 ટીસ્પૂન જેટલા તલ ઉમેરી દેવાના છે. અને ત્યારબાદ આપણે મસાલા કરીશું. તો 1 ટીસ્પૂન ભરીને ધાણાનો પાવડર ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂનથી થોડું ઓછું એવું આપણે અહીં હળદર ઉમેરી દઈશું. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ચોક્કસપણે ઉમેરજો, ટેસ્ટ સારો એવો આવશે. અને 1 ટીસ્પૂન કાશ્મીરી કે પછી તીખો લાલ મરચાંનો પાવડર તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ લઈ શકો છો. હવે અહીં આપણે અડધો લીંબુ લઈ લેવાનો છે. તેને આપણે નીચોવીને એડ કરી દેવાનું છે. તો લીંબુથી સારી એવી ખટાશ આવશે કચોરીમાં. અને આપણે અહીં ગળપણ પણ એડ કરીશું, તો તેના માટે આપણે ખાંડ વાપરીશું. તો અહીં હવે જે સ્ટફિંગમાં આપણે વાપરવાના છીએ તે છે બટેટું. તો જ્યાં ફ્રેન્ડ્સ જે બટેટા આપણે બાફીને રાખ્યા હતા તેનામાંથી એક બટેટું આપણે લઈ લેવાનું છે. તેને આપણે મેશ કરીને આ સ્ટફિંગમાં ઉમેરી દેવાનું છે. અને અહીં આપણે 1 ચમચી જેટલી લઈ લેવાની છે ખાંડ. તો ખાંડ એડ કરશો એટલે એકદમ ટેસ્ટી એવો આ માવાનો ટેસ્ટ આવશે. એટલે કે આ જે સ્ટફિંગ આપણે કચોરી માટે બનાવી રહ્યા છીએ તેનો સારો એવો ખાટો મીઠો ટેસ્ટ આવશે. ખટાશ માટે આપણે ઓલરેડી લીંબુને તો ઉમેર્યો જ છે અને ખાંડ થોડી ઉમેરવાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તો અહીં મેં પીસેલી ખાંડ 1 ચમચી જેટલી ઉમેરી દીધી છે. તમારી ક્વોન્ટિટી ઓછી વધુ હોય તો તમે એ પ્રમાણે મસાલા અને બીજી બધી સામગ્રી ઉમેરજો. હવે આ બધી સ્ટફિંગને એકદમ સરસ રીતે મેં મિક્સ કરી લીધી છે હાથની મદદથી. તમે જોઈ શકો છો કે લોટ જેવું બાંધી લીધું છે. તો લાસ્ટમાં આપણે અહીં ધાણાભાજી ઉમેરી દઈશું. તેનાથી ટેસ્ટ બહુ સારો એવો આવશે કચોરીનો. અને હવે આપણે તેનામાંથી નાના નાના એવા ગોલા બનાવી લઈશું. તો આ રીતે જો તમે સ્ટફિંગ બનાવશો અને કચોરીમાં ઉમેરશો તો તમારી કચોરી જે છે એ તેલમાં જલ્દી સુધી નહીં જ ફૂટે. કારણ કે આપણે કચોરી જ્યારે બનાવતા હોઈએ ત્યારે આપણે ચમચીથી ભરીને તેનામાં સ્ટફિંગ મૂકતા હોઈએ છીએ. તો એ સ્ટફિંગ ઘણી વખત બરાબર રીતે કચોરી સાથે એકદમ વાળવામાં મિક્સ નથી થતું. એટલે ઘણી વખત એવું થતું હોય છે કે
કચોરી જે છે એ તેલમાં ફૂટી જતી હોય છે. તો બટેટું ઉમેરી અને આ રીતે તમે ગોળીઓ બનાવી લેશો તો એ જે ગોળીઓ છે એ તેલમાં જલ્દી સુધી ફૂટશે નહીં અને એકદમ પરફેક્ટ તમારી પહેલી જ વખત જો તમે બનાવતા હશો કચોરી તો એકદમ પરફેક્ટ એવી બનશે. તો અહીં મેં ગોળીઓ વાળીને સાઈડમાં મૂકી દીધી છે. હવે જે બાફેલા બટેટા હતા તેને લઈ લીધા છે. થોડી વાર માટે ટાઈમ હતો એટલે તેને મેં ફ્રીજમાં મૂકી દીધા હતા અને તેનામાં ફરાળી મીઠું ઉમેરી દીધું છે સ્વાદ પ્રમાણે. અને હવે મેં અહીં ફરાળી લોટ લઈ લીધો છે. તો આ મેં તપકીરનો લોટ લીધો છે જેનાથી એકદમ સરસ એવી બાઇન્ડિંગ આવશે અને કચોરી તમારી એકદમ સરસ એવી વળી જશે. તો તેને તપકીર કહેવામાં આવતું હોય છે અને હિન્દીમાં તેને આરા લોટ પણ કહેવામાં આવતો હોય છે. તો આરા લોટ મેં અહીં ઉમેરી દીધો છે. તો આ એક જાતનો ફરાળી લોટ છે. તો તેને આપણે એક સરખું નથી ઉમેરી દેવાનું. હવે બધાની જ ક્વોન્ટિટી અલગ અલગ હોય છે કચોરી બનાવવાની. તો આપણે જે પ્રમાણે બટેટામાં જરૂરત લાગે એ પ્રમાણે આપણે અહીં લોટ ઉમેરતા જવાનું છે અને એકદમ સરસ એવો તેનો ડો બાંધી લેવાનો છે. હાથમાં ચોંટવું ન જોઈએ બટેટો, એ પ્રમાણે આપણે અહીં તપકીરના લોટનો ઉપયોગ કરવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે મેં બધું જ ભેગું નથી ઉમેર્યું. પહેલાં 2 ચમચી ઉમેરી, પછીથી મેં 2 ચમચી ઉમેરી. મને એવું લાગશે કે બસ હાથમાં હવે નથી ચીપકી રહ્યું અને એકદમ સરસ તેના ગોળા બની રહ્યા છે તો ત્યાં સુધી હું તેનામાં લોટ ઉમેરીશ. તો લગભગ મને 4 થી 5 ચમચી જેવો લોટ અહીં લાગ્યો છે. તો બસ તમને આ રીતે જ લોટને બાંધવાનો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી ગોળી બની રહી છે, હાથમાં બિલકુલ નથી ચોંટી રહી. તો બસ આ રીતનો જ આપણે કંઈક લોટ બટેટાનો બાંધી લેવાનો છે. અને હવે આપણે તેનો એક મોટો લુઓ લઈ લઈશું હાથમાં અને રાઉન્ડ રાઉન્ડ કરીને આપણે એકદમ તેને ચપટું કરી લેવાનું છે. અને સાઈઝ તમે થિકનેસ જોઈ શકો છો, આ ટાઈપની લેવાની છે. હવે જે ગોળીઓ બનાવીને રાખી હતી સ્ટફિંગ, એ ગોળીઓ આપણે અહીં ઉમેરવાની છે. એકદમ સરળ અને સીધી રીત બતાવી છે ફ્રેન્ડ્સ. વિડીયો જરા પણ અત્યાર સુધીમાં ગમ્યો હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો હવે ગોળી મૂકીને ઉપરથી તેનું મોઢું જે છે એ પેક કરી દેવાનું છે અને એકદમ સરસ રીતે હાથમાં નરમ નરમ હાથે આપણે તેને પેક કરી લેવાનું છે અને એકદમ હાથ ફરાવી લેવાનું છે એટલે એકદમ સરસ એવી કચોરી આપણી રેડી થઈ જશે. એક હું તમને બીજી બનાવીને પણ બતાવી દઈશ. તો આ રીતે જ આપણે લુઓ લઈ લેવાનો છે, તેને ચપટું કરી લેવાનું છે અને વચ્ચે એક ગોળી મૂકી દેવાની છે. અને જો તમે ગોળીઓ ન બનાવો તો આ સ્ટફિંગને ડાયરેક્ટલી ચમચીની મદદથી અંદર મૂકી દેવાનું છે. પણ આ રીતે બનાવશો ગોળી કરીને તો એકદમ ઇઝી રહેશે અને તેલમાં જલ્દી સુધી તો નહીં જ ફૂટે, એની મારી ગેરંટી. તો બસ આ રીતના જ આપણે બધી જ કચોરીને બનાવી લેશું. હવે ફરી પાછો ફરાળી લોટ, આરા લોટ લઈ લીધો છે એટલે કે તપકીનો લોટ લઈ લીધો છે. તો તમે તેનામાં કચોરીને થોડી એવી ફરાવી મૂકજો અને નહીં પણ ફરાવો તો પણ તમારી કચોરી એકદમ સરસ એવી કૂક થઈ જશે, તેલમાં બિલકુલ ફૂટશે નહીં. એક વાતનું ધ્યાન રાખજો કે જ્યારે તમે લોટ તેના ઉપર ફરાવશો ત્યારે બહુ ઓછો જ લોટ વાપરવાનો છે. વધારે લોટ થઈ જશે તો એ કચોરી ફૂટવાની શક્યતા છે. એટલા માટે આપણે લોટ થોડો હાથની મદદથી પછી ઓછો કરી લેવાનો છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, ચેક કરી લીધું છે અને તેલ સારું જેવું ગરમ કરવાનું છે કચોરી તળવા માટે. અને ત્યારબાદ આપણે કચોરી અહીં ઉમેરી દઈશું. ફર્સ્ટ ટાઈમ આપણે એક જ કચોરી અથવા 2 કચોરી નાખીને ચેક કરી લેવાનું છે કે ફૂટતી નથી ને. જો ફૂટતી હોય તો આપણે તેનામાં લોટમાં થોડા એવા ચેન્જીસ કરવાના છે. પણ આ રીતે તમે જો કચોરીઓને તળશો તો બિલકુલ ફૂટશે નહીં અને આ રીતે બનાવશો તો બિલકુલ નહીં ફૂટે. તો ફર્સ્ટ ટાઈમ આપણે એક જ કચોરી તળવાની છે કારણ કે આપણું તેલ ખરાબ ન થાય અને બધી જ કચોરી જે છે એ ફૂટે નહીં. તો અહીં મેં બધી જ કચોરી ઉમેરી દીધી છે, અહીં તમે જોઈ શકો છો. અને એકદમ સરસ રીતે આપણી કચોરી ફ્રાય થઈ ગઈ છે. તેનો કલર ડાર્ક થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. બીજી બધી કચોરી પણ આ રીતે જ આપણે તળી લઈશું. અને હવે મેં તેને એક ડીશમાં સર્વ કરી દીધી છે ખજૂર આંબલીની ફરાળી ચટણી સાથે. તો ખજૂર આંબલીની ચટણી કેવી રીતના બનાવી એનો વિડીયો મારા ચેનલ ઉપર છે, તો તમે જઈને જોઈ શકો છો. હવે અહીં મેં કચોરી એક હાથમાં લઈ લીધી છે અને હું તમને કટ કરીને બતાવીશ કે કેટલી ટેસ્ટી અને જોવામાં પણ એકદમ ટેમ્પટિંગ આપણી કચોરી બનીને રેડી થઈ છે. અને સ્ટફિંગ પણ તમે જોઈ શકો છો કે ક્યાંય પણ આડું અવરું નથી થયું. એકદમ સરસ રીતે કચોરીમાં સ્ટફિંગ સેટ થઈ ગયું છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી પરફેક્ટ કચોરીની રેસિપી.
વિડીયો જરાય પણ ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કેમ નથી કર્યું, જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી દો તો આવા જ નવા વિડીયોઝ આવતા રહેશે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.